હેલો એવરીવન, વેલકમ ટુ સ્ટાર એજ્યુકેશન યુટ્યુબ ચેનલ. સ્ટાર એજ્યુકેશન યુટ્યુબ ચેનલમાં આપ સૌનું ખૂબ ખૂબ સ્વાગત છે. આજનો જે વિડીયો છે એમાં આપણે ચર્ચા કરીએ 8મી એપ્રિલના તમામ અગત્યના કરંટ અફેર. સૌથી પહેલા ક્વેશ્ચન તમારા માટે. પ્રશ્ન એવો છે કે હાલમાં જ બાંદીપુર ટાઈગર રિઝર્વ એને પ્રોજેક્ટ ટાઈગર હેઠળ 50 વર્ષ પૂરા કર્યા છે. આ કયા રાજ્યમાં આવેલું છે? તો આન્સર આપવાનો તમારે કોમેન્ટમાં. સાથે સાથે આ રાજ્યના મેં તમને બધા જ ટાઈગર રિઝર્વ કીધા હતા, તો જેટલા પણ ટાઈગર રિઝર્વ યાદ આવે લખવાનો પ્રયાસ કરવાનો કોમેન્ટમાં. શરૂ કરીએ આજનો વિડીયો 8મી એપ્રિલના કરંટ અફેર. સૌથી પહેલો ક્વેશ્ચન, હાલમાં જ ટાઈમ્સ 100 રીડર પોલ 2023ની યાદીમાં કોણે પ્રથમ સ્થાન પ્રાપ્ત કર્યું? તો ઓપ્શન આપેલા છે તમને, અને આ વોટિંગ જે લિસ્ટ છે ટાઈમ્સ 100 નું, એમાં જે વોટિંગ કરનાર લોકો છે એ ટાઈમ્સના રીડર એટલે કે વાચકો છે. તો એમના મત પ્રમાણે આમાં ટોચનું સ્થાન પ્રાપ્ત કર્યું છે શાહરૂખ ખાન. જ્યારે કોઈ ભારતીય વ્યક્તિ આવો ટોચનું સ્થાન પ્રાપ્ત કરે આવી લિસ્ટમાં, ત્યારે આપણા માટે ગર્વની બાબત હોય. તો અહીં બોલિવૂડ અભિનેતા છે એ આ ટાઈમ્સ 100 રીડર પોલની યાદીમાં ટોચનું સ્થાન પ્રાપ્ત કરે છે. કેવા કેવા દિગ્ગજોને પાછળ મૂકી દે છે? તો કે લિયોનેલ મેસી છે, માર્ક ઝુકરબર્ગ છે, રોયલ કપલ છે પ્રિન્સ હેરી અને મેગન માર્કલ, એમને પણ એમણે પાછળ છોડી દીધા. ક્લિયર? તો અહીંયા ટોચનું સ્થાન શાહરૂખ ખાને પ્રાપ્ત કર્યું છે. અને આ મેગેઝિનના વાચકો પ્રમાણે એમના વોટિંગના એમનું વોટિંગ છે કે શાહરૂખ ખાન છે આ યાદીમાં ટોચના સ્થાન ઉપર રહેવાને લાયક છે. ક્લિયર? તો બાકી ટાઈમ્સ ગ્રુપ છે બીજા પણ એક કારણથી ચર્ચામાં હતું. ગ્લોબલ બિઝનેસ સમિટનું આયોજન ભારતમાં એમણે કર્યું હતું, અને એમાં ભારતના પ્રધાનમંત્રીએ પણ ભાગ લીધો હતો. એના પછીનો ક્વેશ્ચન છે, એરપોર્ટ કાઉન્સિલ ઇન્ટરનેશનલ એમના દ્વારા જાહેર કરવામાં આવેલી રેન્કિંગ પ્રમાણે દિલ્હી એરપોર્ટ કેટલામાં નંબરનું વ્યસ્ત એરપોર્ટ છે? તો દિલ્હી એરપોર્ટ છે એ 9મા નંબરનું વ્યસ્ત એરપોર્ટ છે વિશ્વનું. ઓપ્શન ડી આપણો આન્સર થશે. તો આપણે એરપોર્ટ કાઉન્સિલ ઇન્ટરનેશનલ આ રેન્કિંગ કોણે જાહેર કરેલી એ પણ પૂછાય. તો એરપોર્ટ કાઉન્સિલ ઇન્ટરનેશનલ, કેમ કે આવી ઘણી બધી રેન્કિંગો આવતી હોય છે. ક્લિયર? તો આ એરપોર્ટ કાઉન્સિલ ઇન્ટરનેશનલની રેન્કિંગ છે એના પ્રમાણે વિશ્વનું સૌથી વ્યસ્ત એરપોર્ટ કયું બન્યું એવું પણ પૂછે. તો વિશ્વનું સૌથી વ્યસ્ત એરપોર્ટ બન્યું છે હાર્ટ્સફિલ્ડ જેક્સન એટલાન્ટા ઇન્ટરનેશનલ એરપોર્ટ. આ ક્યાં આવેલું છે? તો કે યુએસએ માં. ક્લિયર? તો વિશ્વનું સૌથી વ્યસ્ત એરપોર્ટ બનેલું છે. બીજા ક્રમ પર ડલ્લાસ ફોર્ટ વર્થ એરપોર્ટ છે, એ પણ યુએસએ માં આવેલું છે. અને ત્રીજા ક્રમ પર ડેનવર એરપોર્ટ છે. બાકી ઇન્દિરા ગાંધી ઇન્ટરનેશનલ એરપોર્ટ જે ભારતનું છે એ આમાં 6ઠા ક્રમ ઉપર નહીં, આ 9મા ક્રમ પર છે. ક્લિયર? ધ્યાન રાખજો, 9મા ક્રમ પર છે. અહીંયા પ્રિન્ટિંગ મિસ્ટેક છે. હાલમાં કયા રાજ્યના મરચા રાઈસ અથવા તો મિર્ચી રાઈસ એને જીઆઈ ટેગ મળ્યો છે? કાળા મરી જેવા દેખાયા, એનો જે શેપ છે, આકાર છે, કાળા મરી જેવો છે, એટલા માટે મરચા રાઈસ અથવા તો મિર્ચી રાઈસ તરીકે આને ઓળખવામાં આવે છે. ક્લિયર? તો આ કયા રાજ્યના છે જેને જીઆઈ ટેગ મળ્યો છે? આ કેરળના છે, સોરી બિહારના છે. તો આન્સર આવશે બિહાર. હાલમાં જ બિહાર રાજ્યના મરચા રાઈસ છે, મિર્ચી રાઈસ, એને જીઆઈ ટેગ મળ્યો છે. બિહારના પશ્ચિમ ચંપારણ જિલ્લામાં મુખ્યત્વે આનું ઉત્પાદન થાય છે. દેખાવ એનો કાળા મરી જેવો હોય છે, એટલે એને મિર્ચી રાઈસ અથવા તો મિર્ચા રાઈસ કહેવાય છે. ક્લિયર? બાકી બિહારના અન્ય પ્રોડક્ટ હું તમને કહું, જરદારુ કેરી છે, ઓકે, પછી ભાગલપુરના કટાની ચોખા છે, મુઝફ્ફરપુરની શાહી લીચી છે, મગધની માગી પાન છે, મગધ પ્રદેશનું મિથિલા મખાના છે. આ બધાને જીઆઈ ટેગ મળેલો છે. ક્લિયર? આટલા બિહારના પ્રોડક્ટ છે. બાકી એક છત્તીસગઢના દુબરાજ ચાવલ હતા, એને પણ હમણાં જ જીઆઈ ટેગ મળ્યો છે. હિમાચલની કાંગરાટી એને પણ હમણાં જ જીઆઈ ટેગ મળેલો હતો. કાંગરાટીને ભારતનો જીઆઈ ટેગ તો 2005માં મળ્યો હતો, પણ કાંગરાટી છે એને યુરોપિયન જીઆઈ ટેગ હમણાં જ મળ્યો છે. એ ખાસ અગત્યનો પોઈન્ટ થઈ જાય આપણા માટે. એપ્રિલ 2022 દરમિયાન કવચ એક્સરસાઇઝનું આયોજન નીચેનામાંથી કયા કમાન્ડ દ્વારા કરવામાં આવેલું છે? તો અંદમાન નિકોબાર કમાન્ડ છે એમણે કર્યું છે, અને ભારતની એકમાત્ર ત્રિસેના કમાન્ડ તરીકે આને ઓળખવામાં આવે છે, અંદમાન નિકોબાર કમાન્ડ. પ્રશ્ન પરીક્ષામાં આવે ભારતનું એકમાત્ર ત્રિસેના કમાન્ડ કયું? તો કે અંદમાન નિકોબાર કમાન્ડ. તો આમાં કવચ એક્સરસાઇઝમાં કોણે કોણે ભાગ લીધો એવું પણ પૂછે. તો ભારતીય સેનાએ ભાગ લીધો છે, ભારતીય નૌસેના, ભારતીય વાયુસેના અને ભારતીય તટરક્ષક સેના. બરાબર, આ બધા આની અંદર ભાગ લીધેલો છે.
બાકી આ અભ્યાસ કવાયત કરી કવચ નામની, તો એનો મુખ્ય ઉદ્દેશ શું હતો? તો કે ગુપ્ત માહિતી, દેખરેખ, જાસૂસી, આ બધા ઉપર ટ્રેનિંગ મેળવવાનો આ એક્સરસાઇઝ નો મુખ્ય હેતુ હતો. હાલમાં જ ગૃહમંત્રી અમિત શાહ દ્વારા ગુજરાતના સાળંગપુર ખાતેથી હનુમાનજીની કેટલા ફૂટ ઊંચી પ્રતિમાનું અનાવરણ કરવામાં આવેલું? ગૃહમંત્રી અમિત શાહે ગુજરાતના સાળંગપુરમાંથી એક પ્રતિમાનું અનાવરણ કર્યું અને આ 54 ફૂટ ઊંચી પ્રતિમા હતી હનુમાનજીની. તો આ હનુમાનજીની પ્રતિમા છે જેનું ગૃહમંત્રી અમિત શાહે ઉદ્ઘાટન કર્યું છે. એકચ્યુઅલમાં મધ્યરાત્રિમાં જ આનું ઉદ્ઘાટન કરવામાં આવેલું હતું ગૃહમંત્રી અમિત શાહ દ્વારા. ક્લિયર? તો બોટાદ જિલ્લાના સાળંગપુર ખાતેથી આ પ્રતિમાનું અનાવરણ કરવામાં આવેલું. પ્રશ્ન એવો પણ પૂછે કે કઈ જગ્યાએ આ પ્રતિમાનું અનાવરણ કર્યું? તો સાળંગપુર. અને ક્યારેક જિલ્લો પણ પૂછી લે કે સાળંગપુરમાં કયા જિલ્લામાંથી આનું ઉદ્ઘાટન કર્યું હતું? તો કે બોટાદ જિલ્લામાંથી. બરાબર, એ બોટાદ જિલ્લાની અંદર આવે છે, તો બોટાદ જિલ્લો પણ આપણે યાદ રાખીશું. ભારતીય જનતા પાર્ટી એમના 40મા સ્થાપના દિવસના અવસર ઉપર આ પ્રતિમાનું અનાવરણ કર્યું એમણે. અને હનુમાનજીની જન્મ જયંતિ પણ હતી અને એના મધ્યરાત્રિના દિવસે આનું ઉદ્ઘાટન કરેલું. તો હનુમાનજીની જન્મ જયંતિ ક્યારે હોય એવું પણ પૂછે, તો ચૈત્ર માસની પૂર્ણિમાના દિવસે આ હનુમાનજીની પ્રતિમાનું અનાવરણ કરેલું. 7 એપ્રિલ 2023 ના રોજ પંડિત રવિશંકર એમની 103મી જન્મ જયંતિ હતી. પ્રશ્ન મારો એવો છે કે એમને રોમન મેગ્સેસે એવોર્ડ ક્યારે મળેલો? તેમને રામન મેગ્સેસે એવોર્ડ મળેલો 1992માં. તો 1992 ઓપ્શન સી આપણો આન્સર થશે. ક્લિયર? હાલમાં જ પંડિત રવિશંકર એમની 103મી જન્મ જયંતિ 7 એપ્રિલ 2023 ના રોજ હતી. ઓકે, એમને ઘણા પુરસ્કારો મળેલા છે. એમનો જન્મ છે 1920માં થયેલો હતો 7 એપ્રિલના રોજ. બ્રિટિશ ભારત વખતના બનારસમાં એમનો જન્મ થયેલો હતો અને અમેરિકાના કેલિફોર્નિયામાં એમનું નિધન થયેલું હતું. એમના પુરસ્કારો તમને યાદ રખાવું તો 67માં પદ્મભૂષણ મળેલો, 81માં પદ્મ વિભૂષણ મળેલો, ભારત રત્ન 1999માં મળેલો, 1986માં કાલિદાસ સન્માન મળેલું, 1987માં એમને સંગીત નાટક એકેડમી એવોર્ડ મળેલો, રામન મેગ્સેસે 1992માં મળેલો. તો એટલા બધા પુરસ્કારો એમને મળેલા છે. આમાંથી કદાચ એકાદું તમારા માટે પૂછાઈ શકે. હાલમાં જ નેશનલ રાઇફલ એસોસિએશન ઓફ ઇન્ડિયા NRAI એમના નવા અધ્યક્ષ કોણ બન્યો? કૈલાસ નારાયણ સિંહ દેવ એ નવા અધ્યક્ષ બનેલા. તો ઇમેજમાં જોવો છો કૈલાસ નારાયણ સિંહ દેવ. તો નેશનલ રાઇફલ એસોસિએશન ઓફ ઇન્ડિયાના એ નવા અધ્યક્ષ બનેલા છે. ક્લિયર? બાકી આ NRIA એટલે કે નેશનલ રાઇફલ એસોસિએશન ઓફ ઇન્ડિયા પૂરું નામ પણ પૂછી શકે કે NRAI નું પૂરું નામ શું છે? તો એ નેશનલ રાઇફલ એસોસિએશન ઓફ ઇન્ડિયા એ યાદ રાખવાનું તમારે. ભારતમાં શૂટિંગ સ્પોર્ટ્સ માટેની સૌથી ઊંચામાં ઊંચી સંસ્થા છે શૂટિંગ સ્પોર્ટ્સ માટેની. બરાબર, એ પણ આપણે યાદ રાખવાનું. આંતરરાષ્ટ્રીય સ્તરની કેમ ISSF છે, ઇન્ટરનેશનલ શૂટિંગ સ્પોર્ટ્સ ફેડરેશન. તો એવી જ રીતે ભારતની વાત કરીએ તો NRAI છે. તો NRAI છે એની સ્થાપના ક્યારે થઈ એવું પણ પૂછે. તો 1951માં આની સ્થાપના થયેલી. ક્લિયર? બાકી આ ISSF સાથે લિંક છે, એશિયન શૂટિંગ કોન્ફેડરેશન સાથે લિંક છે અને કોમનવેલ્થ શૂટિંગ ફેડરેશન એમની સાથે પણ આ લિંક થયેલી છે. બધા સાથે જોડાયેલી છે. આનું મુખ્ય મથક નવી દિલ્હીમાં આવેલું છે. હાલમાં જ FIFA રેન્કિંગમાં ભારતે કેટલામો રેન્ક પ્રાપ્ત કર્યો? FIFA રેન્કિંગમાં ભારતનું સ્થાન હતું 101મું. FIFA રેન્કિંગ હમણાં જાહેર થઈ. ટોચનું સ્થાન આર્જેન્ટિનાએ પ્રાપ્ત કર્યું, બીજા ક્રમ પર ફ્રાન્સ, ત્રીજા ક્રમ પર બ્રાઝિલ, ચોથા ક્રમ પર બેલ્જિયમ હતું, ભારત 101માં ક્રમ પર હતું. એશિયાઈ દેશોની વાત કરું તો એમાં એશિયાઈ દેશોમાં જાપાન ટોચ ઉપર હતું. બાકી FIFA નું પૂરું નામ પૂછી શકે, ફેડરેશન ઇન્ટરનેશનલ ધી ફૂટબોલ એસોસિએશન. સ્થાપના એની 21 મે 1904 ના રોજ થયેલી. મુખ્ય મથક એનું સ્વિટ્ઝરલેન્ડના ઝુરિચ શહેરમાં આવેલું છે. WTO ના અનુમાન પ્રમાણે વૈશ્વિક વ્યાપાર આશરે મહત્તમ કેટલા ટકા વૃદ્ધિ પામશે? WHO કીધું વૈશ્વિક વ્યાપાર આશરે 1.7% વૃદ્ધિ પામશે. WTO એ આવું કીધેલું. WTO એટલે કે વર્લ્ડ ટ્રેડ ઓર્ગેનાઇઝેશન, એમના અનુમાન પ્રમાણે વૈશ્વિક વ્યાપાર છે, પહેલા એમણે એવું કીધું હતું કે 1% વૃદ્ધિ પામશે, હવે એમ કહે છે કે 1.7% વૃદ્ધિ પામશે. પછી ભલે યુક્રેન વાર હાલતો હોય કે પછી ફુગાવો હાલતો હોય, પણ
હવે અર્થવ્યવસ્થા ધીમે ધીમે રિકવરી પામી રહી છે એવું WTO નું કહેવું છે. વર્લ્ડ ટ્રેડ ઓર્ગેનાઇઝેશન ઓકે એમણે 2024 માટે પણ અનુમાન જાહેર કરી દીધું છે. 2024માં કેટલું રહેશે? 3.2% રહેશે એવું એમણે કીધેલું. WTO ની સ્થાપના યાદ રાખશું 1 જાન્યુઆરી 1995. WTO નું મુખ્ય મથક યાદ રાખશું સ્વિટ્ઝરલેન્ડના જીનેવામાં. WHO નું પણ ત્યાં જ આવેલું, WTO નું પણ ત્યાં જ આવેલું. હાલમાં નીચેનામાંથી કયો દેશ UN સ્ટેટિસ્ટિકલ કમિશન, નાર્કોટિક ડ્રગ્સ અને સંયુક્ત UN પ્રોગ્રામ કોઓર્ડિનેશન બોર્ડના સભ્ય તરીકે ચૂંટાયો છે? ભારત છે આપણો એ આના સભ્ય તરીકે ચૂંટાયો છે. આન્સર આવશે ભારત. તો ભારત હાલમાં જ UN સ્ટેટિસ્ટિકલ કમિશન ઓફ નાર્કોટિક ડ્રગ્સ એન્ડ સંયુક્ત UN પ્રોગ્રામ કોઓર્ડિનેટરના બોર્ડના સભ્ય તરીકે ચૂંટાયો છે આપણો દેશ ભારત. કુલ 4 વર્ષ માટે ભારત છે આ UN બોડીની ટર્મ માટે ચૂંટાયેલો છે. ભારત છે કેટલા વર્ષ સુધી આમાં સભ્ય તરીકે રહેશે? તો કે 4 વર્ષ સુધી. અને ભારતની સદસ્યતા ક્યારથી શરૂ થશે? ભારતની સદસ્યતા શરૂ થશે 1 જાન્યુઆરી 2024 થી. ક્લિયર? હાલમાં જ ઇન્ટરનેશનલ ઓલિમ્પિક સમિતિના 140માં સત્રનું આયોજન કયા સ્થળે થયું? તો ઇન્ટરનેશનલ ઓલિમ્પિક સમિતિ આના 140માં સત્રનું આયોજન મુંબઈ ખાતેથી કરેલું. આન્સર આવશે મુંબઈ. 140મું સત્ર મુંબઈથી શરૂ થયું હતું. અને બીજી વખત છે કે ભારતમાં ઇન્ટરનેશનલ ઓલિમ્પિક સમિતિનું સત્ર છે એ આયોજિત થઈ રહ્યું છે. સૌથી પહેલી વખત છે 1983માં દિલ્હી ખાતે યોજાયેલું હતું અને એ ભારતમાં થયું હતું. આ બીજી વખત છે કે મુંબઈમાં આનું આયોજન થાય છે. પહેલી વાર ભારતમાં મુંબઈમાં થયું 1983માં, બીજી વાર અત્યારે 2023માં મુંબઈમાં. ક્લિયર? બાકી ઓલિમ્પિક સમિતિ, આંતરરાષ્ટ્રીય ઓલિમ્પિક સમિતિની સ્થાપના 23 જૂન 1894માં થઈ હતી. મુખ્ય મથક સ્વિટ્ઝરલેન્ડના લોઝેન શહેરમાં આવેલું છે. બાકી સૌથી પહેલા ઓલિમ્પિક રમતો 1896માં થયેલા હતા અને ક્યાંથી હતા? ગ્રીસના એથેન્સ શહેરમાં. ઓકે. અને હાલમાં આંતરરાષ્ટ્રીય ઓલિમ્પિક સમિતિના અધ્યક્ષ કોણ છે? થોમસ બાક. એમને પણ યાદ રાખવાના. 109મી ભારતીય વિજ્ઞાન કોંગ્રેસ હમણાં 108મી થઈ હતી. એ ક્યાં થઈ હતી? મહારાષ્ટ્રમાં નાગપુર ખાતે. હવે 109મી ક્યાં થશે જાહેર કરી દીધું છે. ભારતના કયા શહેરમાં થશે? આ થશે લખનૌમાં. લખનૌ યુનિવર્સિટી ખાતે આનું આયોજન થશે. તો 109મી ભારતીય વિજ્ઞાન કોંગ્રેસ ઉત્તર પ્રદેશમાં લખનૌ ખાતે લખનૌ યુનિવર્સિટીમાં થશે. 2024ની જે છે એ 2024માં છઠ્ઠી વખત છે કે ભારતીય વિજ્ઞાન કોંગ્રેસ છે એનું આયોજન ઉત્તર પ્રદેશમાં લખનૌ ખાતે થઈ રહ્યું છે. અગાઉ 108મી હતી એ મહારાષ્ટ્રના નાગપુરમાં થઈ હતી અને લખનૌ ખાતે આ છઠ્ઠી વખત આયોજન થાય છે. તો અગાઉ ક્યારે થયું હતું? 1916, 23, 53, 85 અને 2002માં. અને હવે 2024માં ભારતીય વિજ્ઞાન કોંગ્રેસનું આયોજન ઉત્તર પ્રદેશમાં થશે. બાકી આપણી એન્ડ્રોઈડ એપ્લિકેશન ડાઉનલોડ કરી આપણું પેઇડ કન્ટેન્ટ એક્સેસ કરી શકો છો. કરંટ અફેરનો કોર્સ છે અત્યારે 365 રૂપિયામાં. એક દિવસના કરંટ અફેર તમને માત્ર 1 રૂપિયામાં મળે છે અને તમે 30 દિવસની કમ્પેરિઝન કરો તો 30 રૂપીસ પર મંથ તમને આ કરંટ અફેર પડે. ક્લિયર? તો જેમને પણ ઈચ્છા છે લઈ શકે છે. ટેસ્ટ આપી શકો છો, જૂના કરંટ અફેર એક્સેસ કરી શકો છો, PDF જૂની બધી ડાઉનલોડ કરી શકો છો, જૂની ટેસ્ટ આપી શકો છો, હારે નવું 1 વર્ષનું સબસ્ક્રિપ્શન મેળવી શકો છો. તો આ બધું જ તમને ફ્રી ઓફ કોસ્ટ મળે છે. જેમને ઈચ્છા છે જોડાઈ શકે છે. ક્લિયર? એપ્લિકેશનમાં એકાઉન્ટ બનાવો અથવા કેશ ઓન ડિલિવરીથી પણ ઓર્ડર કરી શકો છો. ક્લિયર? અને કઈ ખબર ન પડતી હોય તો આ આપણો નંબર છે એમાં WhatsApp ઉપર મેસેજ કરો. ક્લિયર? તો તમને ગાઈડન્સ આપવામાં આવશે. બાકી આપણી વેબસાઇટમાંથી પણ તમે આ બધું એક્સેસ કરી શકો છો. એપ્લિકેશન વેબસાઇટ બધું ડિસ્ક્રિપ્શનમાં આપેલું જ છે, ત્યાંથી પણ તમે એક્સેસ કરી શકો છો. મળીએ નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી રજા લઈએ. આવજો. બાય બાય. ગુડ નાઇટ. શુભરાત્રી. થેન્ક યુ ફોર વોચિંગ સ્ટાર એજ્યુકેશન.